आयोजन करवामां आव्युं छे। इंद्रप्रस्थ युवक मंडल द्वारा विसर्जन ने लईने खास आयोजन करायुं छे। गजराज द्वारा जलाभिषेक अने पूजन बाद विसर्जन करवामां आवशे। युवक मंडल द्वारा पर्यावरणनी जाळवणी माटे खास आयोजन करायुं छे। गणेशजीना विसर्जन माटे इको फ्रेन्डली कुंड तैयार करायो छे। 1100 થી વધારે પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું। તો પૂજાપામાં વપરાતા ફૂલોનું પણ બનાવવામાં આવશે ખાતર। વિસર્જન માટે આવતા ભક્તો માટે સેલ્ફી પોઈન્ટ ઉભો કરાયો છે। સંવાદદાતા માનુ લાઈવ જોડાઈ ગયા છે વડોદરાથી। માનુ જણાવશો કે વડોદરામાં આજે ગણેશ વિસર્જનને લઈને કેવો માહોલ અને કેવી વ્યવસ્થા? नेहा, गणेश विसर्जन आज सवार थी शुरू थई गयु छे। आखा वडोदरा शहर माथी जुदी जुदी जगह गणेश जी जे बिराजमान थयेला छे एनु विसर्जन थई रह्यु छे। आप जोई रह्या छो इंद्रप्रस्थ युवक मंडळना गणेश जी छे अने एमनु अत्यारे विसर्जन थई रह्यु छे। इंद्रप्रस्थ युवक मंडळ इको फ्रेन्डली प्राणी प्रेम आ उपरांत लोकोनी मदद थई सके ए प्रकारेनु गणेश मंडळ चाली रह्यु छे। अत्यारे गजराज द्वारा आरती करवामां आवी, अभिषेक करवामां आवशे गणपति दादानो अने त्यारबाद विसर्जन करवामां आवशे। आप जोई रह्या छो आ दृश्य के जे रीते अहींया पाणी लावामां आव्युं छे। गजराज छे अभिषेक करशे गणपति दादाने अने त्यारबाद एनुं विसर्जन थशे। गजराज द्वारा अभिषेक करवामां अत्यारे आवी रह्यो छे। जे रीते आ युवक मंडळ छे एनुं खास आयोजन होय छे अने अत्यारे आ जे प्रक्रिया छे चाली रही छे विसर्जन माटेनी। सांसद रंजनबेन भट्ट उपस्थित छे अने गजराज जे रीते गणपति दादा ने श्रीजी बापा ने अत्यारे जलाभिषेक करी रह्या छे। आ दृश्य जोवा भक्तो माटे खूब ज अगत्यना होय छे कारण के इको फ्रेन्डली गणेशनी ज्यारे वात छे त्यारे गजराज ने माध्यम बनावी अने गणपति नुं जे स्वरूप मानवामां आवे छे। आप जोई रह्या छो के आ अभिषेक अत्यारे करवामां आवी रह्यो छे गजराज द्वारा अने लोको आशीर्वाद रूप आजे छे ए जळने मानी रह्या छे। અત્યાર હાલ આજે ગણેશ વિસર્જનની પ્રક્રિયા છે ચાલી રહી છે। સાથે જ આજે યુવક મંડળ છે ઇન્દ્રપ્રસ્થ એના દ્વારા જે આયોજન કરવામાં આવે છે ગણપતિ ઉપર અત્યારે અભિષેક કરવામાં આવી રહ્યો છે। જે રીતે આખા શહેરમાંથી જે માટીની પ્રતિમાઓ છે ઘરે જે મૂકેલી પ્રતિમાઓ છે એનું અત્યારે અહીંયા વિસર્જન થઈ રહ્યું છે। ઇકો ફ્રેન્ડલી કુંડ પણ બનાવવામાં આવે અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે આ જ રીતે આ અનોખી પરંપરા સાથે અત્યારે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે। ગણેશ દ્વારા જળાભિષેક કરવામાં આવી રહ્યો છે અને ભક્તો પણ માની રહ્યા છે કે આ જે જળ છે એનો સંકલ્પ થાય તો પોતાને અત્યારે નસીબદાર માની રહ્યા છે લોકો અને એ પ્રમાણેનું અત્યારે આ વિસર્જન છે ચાલી રહ્યું છે। ગજરાત દ્વારા અત્યારે પાણીનો અભિષેક છે કરવામાં આવી રહ્યો છે અને ગણપતિ બાપા મોરિયાના નારા છે અહીંયા લાગી રહ્યા છે। આ અનોખી પરંપરા વડોદરામાં શરૂ કરવામાં આવી છે અને ભક્તો છે એ ગણેશ વિસર્જનમાં ભાગ લઈ શકે એના માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે। બેન શું કહો છો, ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે? અમે સેલિબ્રેટ કરીએ છીએ ને, આ વર્ષ બહુ જ ઉત્સવ છે, બધાને જ બહુ જ એક્સાઇટેડ છે લોકો। 10 વર્ષનું અમે આગમનથી વિસર્જન 10 દિવસ સેલિબ્રેટ કરીએ છીએ। ડ્રોઈંગ કોમ્પિટિશન, કુકિંગ કોમ્પિટિશન બધું જ રાખીએ છીએ ને અમે બહુ જ એક્સાઇટેડ છીએ। ગજરાજ સાથે અમે આગમન કરીએ છીએ એમનું ઓલવેઝ, ગજરાજ સાથે આગમન કરી અને અત્યારે આ વિસર્જન થઈ રહ્યું છે। આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો વડોદરા શહેરના છે, આ વડોદરા શહેરની પરંપરા છે અને જે ભક્તો છે એ પણ ગણપતિ બાપા મોરિયાના નારા સાથે અત્યારે ગણેશ વિસર્જન કરી રહ્યા છે। ત્યારે આ ગણેશ વિસર્જનની પ્રક્રિયા છે એમાં આ સાંસદ પણ જોડાયા છે અને એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરું કે શું કહી રહ્યા છે સાંસદ। એમની સાથે પ્રયત્ન કરું છું કે બેન પણ અત્યારે આ અભિષેકની પ્રક્રિયામાં જોડાયા હતા અને એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરું। અનોખી રીતે આ પરંપરા શું કહો છો, ગજરાજના આશીર્વાદ પણ મળ્યા આપણે? જી બિલકુલ, ગજરાજ દર વર્ષે ઇન્દ્રપ્રસ્થ દ્વારા જ્યારે એમને વિસર્જન કરવામાં આવે છે ત્યારે ગજરાજને બોલાવવામાં આવે છે। ગજરાજ પોતે ગણપતિ બાપાને નવડાવે છે અને ત્યાર પછી ગણપતિ બાપાનું વિસર્જન કરીએ છે। ગજરાજના આશીર્વાદ મળ્યા છે, ગણપતિ બાપાની જોડે જોડે મને પણ એમણે આશીર્વાદ આપ્યા છે ગણપતિ બાપાને, અને ગજરાજને ખૂબ વંદન, આશીર્વાદ આપે એ સદ જે રીતે કહી રહ્યા છે આ યુવક ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળમાં ખાસ જોડાય છે અને અત્યારે ગણેશ વિસર્જનની કાર્યવાહી ચાલી રહી છે। શહેરમાંથી 500 થી વધારે ગણેશજીની માટીની મૂર્તિઓ છે એનું અહીંયા વિસર્જન પણ કરવામાં આવ્યું છે આ કુંડની અંદર।
इको फ्रेन्डली उजवणी थाय गणेश महोत्सवनी एना माटे इंद्रप्रस्थ युवक मंडळ आ व्यवस्था करे छे अने अनोखी रीते आनंद उल्लास छे आजे गणेशजीनुं विसर्जन थई रह्युं छे। जी ने हा जी बिल्कुल मानू, तमाम माहिती बदल आभार।